કોણ બનશે મુખ્યમંત્રી? રાજસ્થાન અને મધ્યપ્રદેશ કોકડું વધુ ને વધુ ગુંજવાઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee24Kalak. હું જનજીયા. રાજસ્થાનમાં સીએમ ના નામનું કોકડું વધુ ને વધુ ગુંજવાઈ રહ્યું છે. ગેહલોત કે પાયલોટ ને દિલ્હી રોકવામાં આવ્યા છે. આપ જુઓ કે માનવામાં આવતું હતું બે વાગ્યા પછી આ બંને જયપુર રવાના થઈ જશે, પરંતુ હજુ પણ અસમંજસ છે કે અશોક ગેહલોત ને જવાબદારી સોંપી કે પછી યુવાના હાથમાં જવાબદારી સોંપી, જેના જ કારણે આ બંનેને દિલ્હી રોકવામાં આવ્યા છે. મુખ્યમંત્રી નામ પર હજુ પણ સહમતી થઈ નથી. રાજસ્થાનમાં અશોક ગેહલોતનું નામ લગભગ નક્કી હતું. સચિન પાયલોટ અને અશોક ગેહલોત સાથે બેઠક રાહુલ ગાંધીની પૂર્ણ થઈ છે અને વન ટુ વન બેઠકમાં પણ ચર્ચાઓ થઈ છે. આજે મોડી સાંજ સુધીમાં નામની સત્તાવાર પણ જાહેરાત થઈ શકે છે. રાજસ્થાનના પ્રભારી નિરીક્ષકો સાથે પણ રાહુલ ગાંધીએ બેઠક યોજી હતી. તો રાજસ્થાનમાં યુવા કે પછી સિનિયર આ બંનેની વચ્ચે કોકડું ગૂંચવાયેલું છે. એ જ રીતે મધ્યપ્રદેશમાં પણ પરિસ્થિતિ, રાજસ્થાનમાં કાર્યક્રમમાં વિવાદ પણ સામે આવી રહ્યો છે. કેટલાક કહી રહ્યા છે કે યુવાને પ્રાધાન્ય આપવું જોઈએ, તો કેટલાક અશોક ગેહલોતના સમર્થનમાં છે. પરંતુ રાજસ્થાનમાં સીએમ ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા, રાજસ્થાનમાં અશોક ગેહલોતનું નામ લગભગ નક્કી છે. બે ડેપ્યુટી સીએમ બનશે, સચિન પાયલટ ડેપ્યુટી સીએમ, બીજા ડેપ્યુટી સીએમ તરીકે સીપી જોશી. અંતે રાજસ્થાનમાં અશોક ગેહલોતને સુકાન સોંપાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને આ જાહેરાત ટૂંક સમયમાં જ જાહેરાત કરી દેવામાં આવશે. તો આ એક ફોર્મ્યુલા છે, જે ફોર્મ્યુલા પર, જે ઉત્તર પ્રદેશની ફોર્મ્યુલા છે, એક મુખ્યમંત્રી બે ઉપમુખ્યમંત્રી, એ જ ફોર્મ્યુલા પર કોંગ્રેસ આગળ વધતી હોય તેમ લાગી રહ્યું છે. અશોક ગેહલોત કોણ છે? કોંગ્રેસ